ગુડ ઇવનિંગ સ્ટુડન્ટ્સ, કેમ છો બધા મજામાં? આપણે ઘણા ટાઈમથી લેક્ચરની વાટ જોતા હતા કે લેક્ચર આવે, 5th સેમ ચાલુ થાય, પણ ચાલુ જ નહોતું થતું. તો ફાઇનલી આજે આપણે ચાલુ કરવા જઈ રહ્યા છીએ સિવિલ નું સેમેસ્ટર 5th. બરાબર, સિવિલ સેમેસ્ટર 5th. હવે સિવિલ સેમેસ્ટર 5th માં આપણે વાત કરીએ ને તો ટોટલ 5 સબ્જેક્ટ આવે છે. હવે આ 5 સબ્જેક્ટ્સ માંથી હું આજે જે સ્ટાર્ટ કરવાનો છું ને એ સબ્જેક્ટ છે સબ્જેક્ટ નંબર 1. એનું ફૂલ ફોર્મ છે ડિઝાઇન ઓફ સ્ટીલ સ્ટ્રક્ચર્સ, એટલે કે BSS, ડિઝાઇન ઓફ સ્ટીલ સ્ટ્રક્ચર્સ. બરાબર, આના પછી જે આપણે લેક્ચર્સ લેશું તો જે પછી સબ્જેક્ટ સ્ટાર્ટ કરશું એ આવશે ECB. હવે આપણે પહેલા જે 3 દિવસના જે લેક્ચર્સ છે એ 3 દિવસના આપણે લેક્ચર્સ છે એ વિડિયો લેક્ચરમાંથી સ્ટાર્ટ કરીએ. તમને ક્વોલિટી સારી આવશે, તમને થોડોક નોલેજ આવશે, તમને ખબર પડશે કે YouTube વિડિયોઝમાંથી આપણે કેવી રીતે સ્ટડી કરી શકીએ. અને આ પૂરું થાય એટલે આપણે પછી Google Meet અથવા તો Jio Meet જે આપણને સુટેબલ લાગશે એ સુટેબલ મેથડમાં આપણે ઓનલાઈન ક્લાસીસ સ્ટાર્ટ કરશું. સૌથી પહેલા તો તમે એવું કામ કરો કે આ જે વિડિયોની હું લિંક તમને મોકલું છું એ વિડિયોની લિંક તમે તમારા કોલેજના જેટલા સ્ટુડન્ટ છે બધાને ઇન્ફોર્મ કરો ને એ બધા સુધી પહોંચાડી દો. એટલે બધા સ્ટુડન્ટ ભેગા થવાનું ચાલુ થઈ જાય. ભેગા થઈ જશે એટલે આપણે આગળ Google Meet કે Jio Meet જેમાં આપણે સુટેબલ પડે એના પર આપણે આગળ જઈશું. ઓકે, તો આજે આપણે સ્ટાર્ટ કરવાનું છે જે સબ્જેક્ટ છે એ છે ડિઝાઇન ઓફ સ્ટીલ સ્ટ્રક્ચર્સ. હવે હું વાત કરું ડિઝાઇન ઓફ સ્ટીલ સ્ટ્રક્ચર્સ ની તો આ જે છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ છે આપણા કેસમાં વાત કરીએ 5th સેમેસ્ટરમાં, જેની ક્રેડિટ છે એ 7 છે. ક્રેડિટ છે એની 7 છે, એટલે એક ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ છે. આપણે ટેલી કરવો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આમાં મોસ્ટલી તમને સમ આવશે, કેલ્ક્યુલેશન આવશે, એક IS કોડ નવી વસ્તુ ઇન્ટ્રોડ્યુસ થશે. બરાબર, એક બુક આવે છે, એ બુક તમારે પ્રિન્ટ કરાવવાની રહેશે અને એક્ઝામમાં પણ તમે જોડે લઈ જઈ શકો છો. IS કોડ શું છે આપણા આ જે ચેપ્ટર જેમ જેમ આગળ વધતું જશે હું તમને એક્સપ્લેન કરીશ. અત્યારે આપણે સાવ બેઝિક ઇન્ફોર્મેટિવ કે ઇન્ટ્રોડક્શન જે છે આપણા સબ્જેક્ટનું એ આપણે સ્ટાર્ટ કરીએ. તો સ્ટાર્ટ કરીએ યુનિટ 1. શું નામ છે યુનિટ 1 નું? તો કે લોડ કેલ્ક્યુલેશન ઓન રૂફ ટ્રસ. રૂફ ટ્રસ શું છે એ બી તમને આ વિડિયો જેમ જેમ આગળ વધે એમ એક્સપ્લેન કરીશ. ચેપ્ટર જે છે ફર્સ્ટ યુનિટમાં છે ને બે ચેપ્ટર આવશે. એક આવશે ચેપ્ટર ફર્સ્ટ અને એક આવશે ચેપ્ટર નંબર 8. એક આવશે ચેપ્ટર નંબર ફર્સ્ટ અને એક આવશે ચેપ્ટર નંબર 8 યુનિટ 1 માં. એમાં આપણે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ. પહેલા છે એ છે ચેપ્ટર ફર્સ્ટ ઇન્ટ્રોડક્શન. હવે આપણને કોઈ પણ ક્વેશ્ચન આવે કે ભાઈ નામ તો સાંભળી લીધું ડિઝાઇન ઓફ સ્ટીલ સ્ટ્રક્ચર. હવે એમાં સ્ટીલ સ્ટ્રક્ચર શું છે? એક આપણે આ ટર્મ આપણે જાણેલું છે સ્ટીલ એટલે શું, અને આપણે આ જાણેલું છે સ્ટ્રક્ચર એટલે શું. પહેલા આપણને કહે છે સ્ટીલ એટલે શું, તો કે જે આયરન છે, બરાબર, જે લોખંડ છે એનું મોડિફાઈડ એક રૂપ એને આપણે કહીએ છીએ સ્ટીલ. અને સ્ટ્રક્ચર કેને કહેવાય? તો કે જે બીમ, કોલમ, સ્લેબ અને ફૂટિંગ બધું જોડીને આપણે જે આખું રેડી કરીએ એને સ્ટ્રક્ચર કહેવામાં આવે છે. તો હવે બીમ, કોલમ ને સ્લેબ બનાવવાનું છે એ વસ્તુ ફાઇનલ, પણ કેની બનાવશું આપણે? સ્ટીલનું. આપણે અત્યારે સાંભળેલી કેની બનાવવાની આવતી હતી? કોન્ક્રીટની. હવે પણ આપણે મટીરીયલ તરીકે કોનો યુઝ કરશું? તો કે સ્ટીલનું. તો ઈ જ કે છે ઇન્ટ્રોડક્શન. વાત કરીએ સ્ટાર્ટ. શું લખેલું છે? સ્ટીલ સ્ટ્રક્ચર શું છે? તો કે મેઇન કમ્પોનન્ટ કયો હશે સ્ટીલ માટેનો? મેઇન કમ્પોનન્ટ કયો હશે જે લોડ લેશે? તો કે સ્ટ્રક્ચરલ સ્ટીલ. આમાં ક્યાંય કોન્ક્રીટનો યુઝ થતો નથી. હા, ફાઉન્ડેશનમાં હશે, બરાબર, બાકી ક્યાંય યુઝ થતો નથી. બરાબર, કઈ જગ્યાએ યુઝ થાય છે? ખાલી ફાઉન્ડેશનમાં કોન્ક્રીટનો યુઝ થાય છે, બાકી ક્યાંય કોન્ક્રીટનો યુઝ થતો નથી. આ જે સ્ટ્રક્ચરલ સ્ટીલ છે એ શું કરશે? કેના માટે યુઝ થાય છે? તો સેકન્ડ પોઈન્ટ લખ્યો છે used to transfer the load at foundation. beam, column, slab એનો બધાનો જે લોડ હોય છે કઈ જગ્યાએ ટ્રાન્સફર કરવાની ટ્રાય કરશે અથવા તો કઈ જગ્યાએ ટ્રાન્સફર કરશે? એટ ફાઉન્ડેશન લેવલે. બરાબર, અને કયા કયા ટાઈપના સ્ટીલ સ્ટ્રક્ચર્સ તમને જોવા મળે છે? તો એમાં છે પેલું લખેલું છે એ છે I સેક્શન, બીજું છે C સેક્શન અને ત્રીજું છે એંગલ સેક્શન. આના સિવાય પણ હજી ઘણા બધા આવશે એક્સેટ્રા. જેમ જેમ આપણે ભણશું એમ આપણે સેક્શન સમજશું ક્યાં ક્યાં છે. કદાચ તમે આના એક્ઝામ્પલ્સ જોયા હશે. I સેક્શન કેને કહેવાય? બરાબર, જે તમારા ઇલેક્ટ્રિસિટીના પોલ્સ હોય છે, બરાબર, પછી મોબાઈલ ટાવર્સ હોય છે એની જે સાઈઝ હોય છે I સેક્શન અથવા તો H સાઈઝની હોય છે, H શેપની હશે. C સેક્શન ની કદાચ તમે જોયા હશે, બરાબર. નહીં જોયા હોય તો જે આમાં વિડિયો આગળ જશે એમાં તમને ફોટોગ્રાફ પણ તમને બતાવી દઈશ. અને લાસ્ટમાં એંગલ સેક્શન. એંગલ સેક્શન તો મોસ્ટલી બધાએ જોયા હશે. પણ કપડા સુકવવાની જે દોરી હોય તો એ દોરીની જે બે સાઈડ આપણે એંગલ લગાડીએ એને શું કહેવામાં આવે છે? એંગલ સેક્શન. કેના બનેલા હશે? તો કે સ્ટીલના. બરાબર, હવે આ બેસિક સ્ટીલ સ્ટ્રક્ચરની વાત છે.
આપણે યુઝ કરવાના છે સ્ટીલ સ્ટ્રક્ચર, તો કઈ કઈ જગ્યાએ યુઝ છે? તો સેકન્ડ પોઈન્ટ આપણો એ છે, ટોપિક નંબર સેકન્ડ શું છે? કોમન સ્ટીલ સ્ટ્રક્ચર્સ. કયા કયા કોમન સ્ટીલ સ્ટ્રક્ચર્સ તમને જોવા મળે અને કઈ કઈ જગ્યાએ જોવા મળે? તો એક રૂફ ટ્રસમાં, રૂફ ટ્રસ ફેક્ટરીઝના અને રેલવેઝના રૂફ ટ્રસમાં. રૂફ ટ્રસ શું છે? એટલે કે તમે ઘણીવાર રેલવે સ્ટેશને ગયા છો તો એની જે છત છે બરાબર, ટ્રાયેંગ્યુલર શેપની છત હશે આવી, આને રૂફ ટ્રસ કહેવાય. આવું સેમ ટુ સેમ તમને ઇન્ડસ્ટ્રીયલ ફેક્ટરીઝમાં પણ જોવા મળશે. આવું રેસિડેન્શિયલ બિલ્ડિંગમાં પણ બનેલું હોય, પણ રેસિડેન્શિયલ બિલ્ડિંગમાં સ્ટીલનું નહીં બનેલું હોય. રેસિડેન્શિયલ બિલ્ડિંગમાં તમે જોવા જાવ તો એ વુડનું બનેલું હશે, લાકડાનું બનેલું હશે. જ્યારે રેલવે સ્ટેશન અને ફેક્ટરીઝમાં કેનું બનેલું હશે આવું રૂફ ટ્રસ? તો કે સ્ટીલ. પછી બીજું સ્ટીલ સ્ટ્રક્ચર તમને ક્યાં જોવા મળશે? તો કે આખી ઇન્ડસ્ટ્રીયલ બિલ્ડિંગ્સ ઘણી બધી સ્ટીલ સ્ટ્રક્ચરની બનેલી હશે, અને એનું ફ્રેમ સ્ટ્રક્ચર આખું કોઈ પણ ઇન્ડસ્ટ્રીયલ બિલ્ડિંગ અથવા તો રેસિડેન્શિયલ બિલ્ડિંગની વાત કરું તો એનું ફ્રેમ પણ કેનું બનેલું હશે? સ્ટીલ. બરાબર. આપણે અહીંયા છે ઇન્ડિયામાં બહુ સ્ટીલ સ્ટ્રક્ચર યુઝ નથી થતા રેસિડેન્શિયલ કેસમાં આપણે વાત કરીએ તો, બાકી ઇન્ડસ્ટ્રીયલમાં તો મોસ્ટલી શું બનાવીએ છીએ આપણે? સ્ટીલ સ્ટ્રક્ચરથી કોઈ પણ ઇન્ડસ્ટ્રીયલ બિલ્ડિંગ બનાવીએ છીએ. તમને કદાચને યાદ હોય તો પેલા ટ્વિન ટાવર હતા અમેરિકામાં, જેના પર પ્લેન ક્રેશ કરાવવામાં આવ્યું હતું બરાબર, એ ટેરરિસ્ટ દ્વારા. તો જે બિલ્ડિંગ હતું એ કેનું બનેલું હતું? તો કે સ્ટીલ. એ બિલ્ડિંગ કેનું બનેલું હતું? સ્ટીલનું. એ કોન્ક્રીટનું બનેલું હતું નહીં. બરાબર. પછી બુર્જ ખલીફા છે, એનો 80% ઓફ પાર્ટ છે ને એ કેનો બનેલો છે? સ્ટીલનો. પહેલા આપણે ફ્રેમ ક્રિએટ કરીએ, ફ્રેમમાં આપણે પછી કાચ કે જે વોટેવર આપણે જરૂર પડે એવી રીતે મૂકીએ, તો એમાં આખું ફ્રેમ કેનું બનેલું હશે? સ્ટીલ. અને પછી કઈ જગ્યાએ તમને સ્ટીલ સ્ટ્રક્ચર જોવા મળે? તો કે બ્રિજીસમાં. મોસ્ટલી જે બ્રિજ હોય છે બરાબર, રેલવેના બ્રિજ છે, આપણે બીટીમાં જોયા હતા ઘણા બધા ટાઈપ ઓફ બ્રિજ આવે. એના જે રેલવેના બ્રિજ છે, પછી કેબલના જે સ્ટ્રેટ બ્રિજ છે, સસ્પેન્શન બ્રિજ છે, તે બધા મોસ્ટલી કેના બનેલા હશે? સ્ટીલના. અને જે ટ્રાન્સમિશન ટાવર્સ આવે છે, ઇલેક્ટ્રિસિટીના જે ટાવર્સ આવે છે, ઇલેક્ટ્રિસિટીના જે પોલ્સ આવે છે, એ પણ કેના બનેલા હશે? સ્ટીલ સ્ટ્રક્ચર. તો ઘણા બધા વેરિયસ ટાઈપ ઓફ સ્ટીલ સ્ટ્રક્ચર તમને યુઝ થઈ શકે છે બરાબર તમારા ડે ટુ ડે લાઈફમાં. અહીંયાથી મેં અમુક એમાં મેન્શન તમને કરીને બતાવી દીધા. ચલો આપણે એટલી ખબર પડી ગઈ કે સ્ટીલ સ્ટ્રક્ચર શું છે બરાબર, અને સ્ટીલ સ્ટ્રક્ચર કોમન કયા કયા ટાઈપમાં આપણે અવેલેબલ છે. હવે આપણે જનરલ કેસમાં વાત કરીએ તો બે ટાઈપના સ્ટ્રક્ચર્સ આપણા મગજમાં આવે જે આપણે બનાવીએ છીએ. એક એના આપણે નામ આપ્યું હતું આરસીસી, અને એક આપણે નામ આપ્યું જે આપણે અત્યારે વાત કરીએ છીએ એ છે સ્ટીલ. તો શું કામ હું આરસીસી સ્ટ્રક્ચર ને યુઝ કરું અથવા તો શું કામ હું સ્ટીલ સ્ટ્રક્ચર ને પેલું પ્રેફરન્સ આપું? એટલે કે બેના બેનિફિટ શું છે? અત્યારે આપણે સ્ટીલ સ્ટ્રક્ચરની વાત કરીએ તો સ્ટીલ સ્ટ્રક્ચરના આરસીસી ના કમ્પેરિઝનમાં બેનિફિટ્સ કયા છે, ફાયદા કયા છે? તો નેક્સ્ટ ટોપિક આપણો એ છે એડવાન્ટેજીસ એન્ડ ડિસએડવાન્ટેજીસ ઓફ સ્ટીલ સ્ટ્રક્ચર એઝ કમ્પેર ટુ આરસીસી. જો તમે કોન્ક્રીટ સ્ટ્રક્ચર બનાવો અને સ્ટીલ સ્ટ્રક્ચર બનાવો તો બેમાં ડિફરન્સ શું છે એ આપણે અહીં એક્સપ્લેન કરેલું છે. તો પહેલા કેના ફોર્મમાં એક્સપ્લેન કર્યું? તો કે એડવાન્ટેજીસના ફોર્મમાં. તો આ એક વસ્તુ યાદ રાખજો કે આ ટોપિક છે બરાબર, એડવાન્ટેજીસ અને ડિસએડવાન્ટેજીસ. એ જીટીયુ ના પર્પસથી થોડોક ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે જે ચેપ્ટરનું ઇન્ટ્રોડક્શન છે એમાંથી આ જે છે ટોપિક એ થોડો પૂછાવાની શક્યતા વધારે. તો સૌથી પહેલા આપણે વાત કરીએ એડવાન્ટેજીસ શું છે. જોઈએ શું લખેલું છે એડવાન્ટેજીસ. પહેલું તો કે હાઈ કમ્પ્રેસિવ એન્ડ ટેન્સાઇલ સ્ટ્રેન્થ. તો કમ્પ્રેસિવ ને ટેન્સાઇલ સ્ટ્રેન્થ તમને ખ્યાલ હશે. કમ્પ્રેસિવ સ્ટ્રેન્થ એટલે કે કોઈ પણ આ જો સપોઝ મટીરીયલની વાત કરું અને કમ્પ્રેસ કરું બરાબર છે, તો કમ્પ્રેસ ના થાય એટલે એની સ્ટ્રેન્થ કેવી છે? કમ્પ્રેશન વધારે. ને ટેન્સાઇલ એટલે કે એને હું બે બાજુથી પુલ કરું છું તો પણ એ બ્રેક થતું નથી, તો એને કઈ સ્ટ્રેન્થ કહેવાય? ટેન્સાઇલ. તો સ્ટીલમાં કમ્પ્રેશન ને ટેન્સાઇલ સ્ટ્રેન્થ બે હાઈ હશે. જ્યારે હું ખાલી આરસીસી ની વાત કરું તો તમારા ખાલી નોલેજ પર્પઝથી તેમાં ખાલી કમ્પ્રેશન સ્ટ્રેન્થ હાઈ હશે, એમાં ટેન્સાઇલ સ્ટ્રેન્થ હોતી નથી, અથવા તો ટેન્સાઇલ સ્ટ્રેન્થ કેવી હોય છે? બહુ ઓછી. જ્યારે સ્ટીલ સ્ટ્રક્ચરમાં કમ્પ્રેશન અને ટેન્સાઇલ સ્ટ્રેન્થ બે કેવી હોય છે? હાઈ. એટલે આપણા માટે એ બેનિફિશિયલ છે. પછી સેકન્ડ પોઈન્ટ ની વાત કરીએ શું છે? ગુડ એસ્થેટિક લુક. દેખાવમાં સારું લાગે બરાબર. સ્ટીલ સ્ટ્રક્ચરના તમે બિલ્ડિંગ જો મેં વાત કરી, બુર્જ ખલીફા છે, બ્રિજ છે, તો એનો લુક જુઓ અને સેમ તમે કોઈ કોન્ક્રીટ સ્ટ્રક્ચરનો લુક જુઓ તો બેનું કમ્પેરિઝન કરતા તમને જે એસ્થેટિક લુકમાં સારું લાગશે, કેવું લુક સારું લાગશે? તો કે સ્ટીલ સ્ટ્રક્ચર. તો આ શું છે? એનો એક એડવાન્ટેજ છે. પછી વાત કરીએ કે થર્ડ પોઈન્ટ શું છે? કે ગુડ ક્વોલિટી એન્ડ ડ્યુરેબિલિટી. હવે આ શું કામ? ગુડ ક્વોલિટી શું કામ? તો વાત કરીએ આરસીસી છે બરાબર છે, તમે બીમ બનાવો, કોલમ બનાવો, સ્લેબ બનાવો કોન્ક્રીટના, તો એ તો તમે ઓન સાઇટ બનાવશો, સાઇટ ઉપર બનાવો તો કોઈ પણ વસ્તુની ક્વોલિટી જળવાય? ચાન્સીસ છે એમાં કે કોઈ મેઇન ના કારણે એરર આવી શકે. જ્યારે સ્ટીલ સ્ટ્રક્ચરનું કોઈ પણ મેમ્બર લઈ આવું, બીમ કોલમની વાત કરું તો એ તો હું પહેલેથી ફેક્ટરીમાં બનાવીને લઈ આવીશ,
મારે ખાલી સાઇટ ઉપર આવીને શું કરવાનું હોય ને ઇન્સ્ટોલ કરવાનું હોય અથવા તો બે મેમ્બરને જોડવાનું હોય એટલે એની ક્વોલિટી કેવી રહેશે સારી શું કામ કારણ કે આરસીસી આપણે ઓન સાઇટ બનાવીએ છીએ અને સ્ટીલ આપણે પહેલેથી લઈ આવીએ છીએ ફેક્ટરીમાંથી બનેલું એટલે એની ક્વોલિટી કેવી રહેશે સારી અને કેવું રહેશે ડ્યુરેબલ એટલે કે ટકાઉ થર્ડ પોઈન્ટની વાત કરીએ કે સ્પીડી કન્સ્ટ્રક્શન હવે આ સ્પીડી કન્સ્ટ્રક્શન કેવી રીતે તો મેં તમને વાત કરી તમે કોઈ આરસીસી નું બીમ બનાવો બરાબર તો એ બીમ બનાવ્યા પછી તરત તમે એને યુઝમાં લઈ શકશો નહીં લઈ શકો શું કામ નહીં લઈ શકો કારણ કે હજી કોન્ક્રીટ છે બરાબર ઈ હજી હાર્ડ નથી થયું બરાબર લિક્વિડ ફોર્મમાં છે કોન્ક્રીટ એને સુકવવા તમારે દેવો પડશે 7 દિવસનો ટાઈમ આપવો પડશે પછી એના ટેકા ચોકા તમે દૂર કરશો પછી એને યુઝમાં લઈ શકો યાર સ્ટીલ સ્ટ્રક્ચરમાં એવું કઈ હોતું નથી સ્ટીલ સ્ટ્રક્ચરને તમે બે સ્ટીલ સ્ટ્રક્ચરને જોઈન્ટ કર્યા હા એ વસ્તુની વાત કરીએ કેનાથી જોઈન્ટ કરી શકીએ બે સ્ટીલ સ્ટ્રક્ચરને તો ત્રણ હોઈ શકે ત્રણ પોઈન્ટથી તમે બે સ્ટીલ સ્ટ્રક્ચરને જોઈન્ટ કરી શકો એક આવે એ બોલ્ટેડ બોલ્ટથી બે સ્ટીલ સ્ટ્રક્ચરને જોઈન્ટ કરી શકો એક આવે એ છે વેલ્ડેડ એટલે કે વેલ્ડથી બે સ્ટીલ સ્ટ્રક્ચરને જોઈન્ટ કરી શકો અને એક આવે રિવેટ બરાબર આ ત્રણ વસ્તુથી તમે સ્ટીલ સ્ટ્રક્ચરને જોઈન્ટ કરી શકો બે સ્ટીલ સ્ટ્રક્ચર જો તમે લઈ આવો ફેક્ટરીમાંથી બનાવીને તો આ ત્રણ મેથડથી યુઝ કરીને તમે એને જોઈન્ટ કરી શકો અને જોઈન્ટ કર્યા પછી તમે તરત એને યુઝમાં લઈ શકો એટલે કન્સ્ટ્રક્શનમાં ટાઈમ લાગતો નથી ઓછો લાગે છે એના કમ્પેરમાં આરસીસી ના આ બધા એડવાન્ટેજીસ અને ડિસએડવાન્ટેજીસ લખેલા છે એ બધા આરસીસી ના કમ્પેરિઝનમાં છે એટલું યાદ રાખજો એ લાસ્ટ ટોપિકની વાત કરીએ શું છે કે રિસાયકલિંગ છે શું કામ રિસાયકલિંગ હવે કોઈ વસ્તુને મેં બોલ્ટેડ થી જોડી દીધી તો બોલ્ટ નોખા કરીને એક સ્ટ્રક્ચરની બીજી બાજુ ને એક સ્ટ્રક્ચરની બીજી બાજુ યુઝ કરી શકું ને રિસાયકલ છે કે કોન્ક્રીટમાં પોસિબલ છે કોન્ક્રીટનો કોઈ એક બીમ લઉં બરાબર બીમ બનાવીને તોડી બીજી બાજુ જગ્યાએ હું ઇન્સ્ટોલ કરી શકું નહીં શું કામ કારણ કે એ મટીરીયલ કેવું છે તો કે એ બ્રેક થઈ શકે એવું છે એ રિસાયકલ થઈ શકે એવું કોન્ક્રીટ મટીરીયલ નથી જ્યારે સ્ટીલ કેવું મટીરીયલ છે રિસાયકલ થઈ શકે એવું અને એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી મટીરીયલ છે તમે એને સેકન્ડ ટાઈમ યુઝ કરશો એટલે એન્વાયરમેન્ટની હાર્મ ઇફેક્ટ કેવી આવશે ઓછી જ્યારે કોન્ક્રીટ તમારે દર વખતે નવું બનાવવું પડે એટલે કોન્ક્રીટ બનાવો એટલે હીટ ઓફ હાઇડ્રેશન થાય હીટ ઓફ હાઇડ્રેશન થવાના કારણે એટમોસ્ફિયરમાં CO2 ગેસ આવે એટલે એ એટમોસ્ફિયરને કેવું કરે હાર્મ જ્યારે આમાં હાર્મ કરતું નથી ઓછું કરે છે ઇન કમ્પેર ટુ આરસીસી આના સિવાયના બીજા ઘણા બધા એડવાન્ટેજીસ છે બરાબર તમારા ઓન વર્ડ્સમાં તમે લખી શકો કે આમાંથી છે લોડ વધારે તમારે કેરી કરાવવા માટે સ્પાન છે એઝ કમ્પેર ટુ આરસીસી ઓછો યુઝ કરવો પડશે એ બધું તમને ફોટોગ્રાફ્સમાં તમને આગળ વિડિયોમાં સમજાવી દઈશ ચલો અહીંયા તમારા જે છે એડવાન્ટેજીસ કમ્પ્લીટ થઈ છે હવે આપણે જોઈએ કે ડિસએડવાન્ટેજીસ કયા કયા છે ડિસએડવાન્ટેજીસની હું વાત કરું તો પહેલું કે એનો જે ઇનિશિયલ કોસ્ટ છે એ ખૂબ હાઈ છે તમારે એને ઇન્સ્ટોલ કરવા માટે પહેલા તો જો મોસ્ટલી સ્ટીલ સ્ટ્રક્ચર છે આઈ ના સી ના કેવા શેપમાં તમને મળશે એંગલ સેક્શનમાં મળશે તેવા તમારે ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ લાગશે તો સાઇટ ઉપર લઈ આવવા માટે એટલે એનો ઇનિશિયલ કોસ્ટ વધારે પ્લસમાં તમે જ્યારે એને કોઈ હાઈ રાઇઝ બિલ્ડિંગ ઉપર તમે એને કરતા હોય તો હાઈ રાઇઝ બિલ્ડિંગ માટે તમારે ટાવર ક્રેન જોઈશે પહોંચાડવા માટે તો ટાવર ક્રેન પહોંચાડવા માટે ટાવર ક્રેનનો પણ ખર્ચો થશે અને ઇન્સ્ટોલેશન માટે તમારા બોલ્ટેડ વેલ્ડેડ અને રિવેટ કરીને એક્સ્ટ્રા જે છે બરાબર એના માટેના પણ તમારે લેબર્સની જરૂર પડશે એટલે ઇનિશિયલ કોસ્ટ કેવો છે એનો ખૂબ વધારે એઝ કમ્પેર ટુ કોન્ક્રીટ શું કામ કારણ કે કોન્ક્રીટમાં તમારે સ્કિલ્ડ લેબર્સની જરૂર નથી કોન્ક્રીટ મિક્સ કરવું એ કોઈ પણ જે અનસ્કિલ્ડ લેબર છે એના માટે પણ પોસિબલ છે જ્યારે આ બોલ્ટેડ ને રિવેટેડ ને એ બધું છે એ કોઈ ખાસ ટ્રેનિંગ લીધેલી હોય તો એના માટે પોસિબલ થાય પછી બીજી વાત કરીએ કે સૌથી મોટો ડિસએડવાન્ટેજ સ્ટીલ સ્ટ્રક્ચરનો કે કોરોઝન કાટ લાગી જાય કેટલા સ્ટીલ સ્ટ્રક્ચરના મેમ્બર છે મેઇન ડિસએડવાન્ટેજ ઈ છે કે આપણે કોરોઝન પ્રોબ્લેમ છે અને એટલે ઇન્ડિયામાં સ્ટીલ સ્ટ્રક્ચર છે ઓછા યુઝ થાય છે કારણ કે ઇન્ડિયાનું જે એટમોસ્ફિયર છે એ ભેજવાળું છે ભેજવાળું એટમોસ્ફિયર હોય એટલે કોન્સ્ટન્ટ પાણી છે અથવા તો ભેજ છે એ સ્ટીલ સ્ટ્રક્ચરના કોન્ટેક્ટમાં આવે એટલે શું થાય કોરોઝન કાટ લાગે એટલે સ્ટ્રક્ચર તમારું વહેલી તકે ડિટોરિએટ અથવા તો ભાંગી જાય ટકાઉપણું કેવી થઈ જાય સ્ટ્રેન્થ કેવી થઈ જાય ઓછી થર્ડ આપણે વાત કરીએ ડિસએડવાન્ટેજીસ તો શું છે લો ફાયર રેઝિસ્ટન્સ ફાયર સામે રેઝિસ્ટન્સ એનું કેવું છે ઓછું કોન્ક્રીટનું ફાયર રેઝિસ્ટન્સ વધારે છે સ્ટીલનું ફાયર રેઝિસ્ટન્સ કેવું છે ઓછું એટલે આગ લાગશે ત્યારે પહેલા કયું સ્ટ્રક્ચર ફેલ થશે સ્ટીલ આરસીસી ટકશે પછી વાત કરીએ લેસ ટોલરન્સ એટલે શું કે આ જે આરસીસી બરાબર એનો કોઈ એક મેમ્બર બનાવું સપોઝ હું બીમ ક્રિએટ કરું છું બરાબર તો બીમના જે તમે મેઝરમેન્ટ છે મેઝરમેન્ટ્સમાં તમે ચેન્જ કરી શકો બરાબર કારણ કે તમે ઓન સાઇટ ઉપર બનાવો છો ઈ કોઈ પર્સન ક્રિએટ કરે છે
ત્યારે આ તો પહેલેથી તમે બનાવેલું આવશે ફેક્ટરીમાંથી, તો ત્યાં ટોલરન્સ કેવું હશે, એમાં માપમાં છૂટછાટ કેવી હશે, એના કોઈ મેઝરમેન્ટમાં છૂટછાટ કેવી હશે, સ્ટીલ સ્ટ્રક્ચરમાં બહુ ઓછી હશે. તમારે એને વેરી પ્રિસાઇઝલી ક્રિએટ કરવું પડશે, બહુ ધ્યાન રાખીને બનાવવું પડશે. ત્યારે આમાં તમે થોડી ઘણી છૂટછાટ આપી શકતા હતા આરસીસી, એટલે આપણે ટોલરન્સ કેવી મળે છે, ઓછી. પછી વાત કરીએ ટેમ્પરેચર વધે એમ એની સ્ટ્રેન્થ ઘટે. આનો બેસ્ટ એક્ઝામ્પલ આપણે વાત કરીએ તો રેલવેના બે પાટા ઉપર થોડી જગ્યા રાખીએ. શું કામ જગ્યા રાખી હોય કે જેમ એના ઉપર ટેમ્પરેચર પડે એમની લેન્થ વધે. લેન્થ વધે એટલે કોઈ પણ સેક્શનની સ્ટ્રેન્થ કેવી થઈ જાય, રિડ્યુસ થઈ જાય. બરાબર? એની એકચ્યુઅલ જે લેન્થમાં સ્ટ્રેન્થ મળતી હતી એના કરતા ટેમ્પરેચર વધવા કે ઘટવાથી એની સ્ટ્રેન્થ કેવી થઈ જાય છે, ઓછી. કોન્ક્રીટમાં એવું થાય છે પણ સ્મોલ સ્કેલમાં થાય છે, જ્યારે સ્ટીલમાં એ થાય છે કેવું, બહુ લાર્જ સ્કેલમાં, બહુ હાઈ સ્કેલમાં. અને લાસ્ટ ડિસએડવાન્ટેજીસની વાત કરું તો શું છે કે આમાં સ્કિલ્ડ લેબર્સની જરૂર પડશે. શું કામ સ્કિલ્ડ લેબર્સ? કે વેલ્ડેડ કરવાનું છે અથવા તો રિવેટ કરવાનું છે. તો રિવેટ કરવા માટે કે વેલ્ડિંગ કરવા માટે કોઈ લેબર્સ કે જેને વેલ્ડિંગનો નોલેજ ના હોય એવા પર્સન ચાલે નહીં. પ્રોપર ટ્રેનિંગ એને આપવી પડે. પ્રોપર ટ્રેનિંગનો યુઝ કરી પછી જ અહીંયા વર્ક કરી શકે. નેક્સ્ટ ટોપિક આપણે આગળ જોશું. ઓકે, તો લાસ્ટ સુધી આપણે જોયું કે સ્ટીલના એડવાન્ટેજ અને ડિસએડવાન્ટેજ શું છે. ટેલી કરી દીધું, આપણે સમજાવી ગયું. નેક્સ્ટ ટોપિકની વાત કરીએ ઇન્ટ્રોડક્શનમાં, તો શું છે પ્રોપર્ટીઝ ઓફ સ્ટીલ. પ્રોપર્ટીઝ ઓફ સ્ટીલ શું કે તમે સ્ટીલને કેવી રીતે આઈડેન્ટિફાઈ કરી શકો. જે સ્ટ્રક્ચરલ સ્ટીલ છે જે તમારે કન્સ્ટ્રક્શનમાં કે ડિઝાઇનમાં યુઝ કરવાનું છે, તો એની પ્રોપર્ટીઝ શું હશે જે તમે યુઝ કરી શકો. તો પહેલી પ્રોપર્ટી છે મોડ્યુલસ ઓફ ઇલાસ્ટિસિટી. E. આપણો સાંભળેલો શબ્દ છે. ગુજરાતીમાં આપણે કહેતા હતા સ્થિતિસ્થાપકતાનો માપાંક. SM1 SM2 ઘણી જગ્યાએ યુઝ કરેલો છે. એની કિંમત એ ફિક્સ હતી 2 × 10⁵ Nm/mm². બીજી વસ્તુ વાત કરીએ તો આ પણ તમને આવી ગયો તો પોઈઝન્સ રેશિયો. તો પોઈઝન્સ રેશિયો ન્યુ ની કિંમત કેટલી હોય છે જ્યારે તમે સ્ટીલ સ્ટ્રક્ચર યુઝ કરો ત્યારે, તો કે 0.3. અને એક આ ટર્મ તમારા માટે નવો છે, યુનિટ માસ R, એની વેલ્યુ હોવી જોઈએ 7850 kg/m3. આ એક વખત તમારા જીટીયુ એક્ઝામિનેશનમાં પૂછાયેલો હતો કે પ્રોપર્ટીઝ લખો સ્ટીલની કઈ કઈ છે. તો પહેલી પ્રોપર્ટી મોડ્યુલસ ઓફ ઇલાસ્ટિસિટી કેટલી લેવાની, E = 2 × 10⁵ Nm/mm². બીજું પોઈઝન્સ રેશિયો μ કેટલો લેવાનો, 0.3. અને લાસ્ટમાં લેવાનો યુનિટ માસ R, એટલે કે કેટલો, તો કે 7850 kg/m3. ચલો વાત કરીએ આ પ્રોપર્ટીઝ કમ્પ્લીટ થઈ છે અહીંયા. હવે આપણે જ્યારે સ્ટાર્ટ કર્યું તો સ્ટીલ સ્ટ્રક્ચર, ત્યારે મેં વાત કરી હતી કે વેરિયસ ટાઈપ ઓફ સ્ટીલ સ્ટ્રક્ચર્સ કે વેરિયસ ટાઈપ ઓફ શેપ્સ આપણે માર્કેટમાં અવેલેબલ છે. તો કયા શેપ્સ અવેલેબલ છે, તો પહેલા શેપની વાત કરું તો શું છે, આઈ સેક્શન. બીજાની વાત કરું તો સી એટલે કે ચેનલ સેક્શન. ત્રીજું પી સેક્શન. ચોથું એંગલ સેક્શન. અને એના સિવાય અધર્સ, એમાં સ્ટીલ બાર્સ આવે, ટ્યુબ આવે, પ્લેટ આવે, સ્ટીલની શીટ્સ આવે, સ્ટ્રીપ્સ આવે, એટસેટ્રા. હવે લાઈન વાઇઝ આપણે બધાને સમજવાનું ટ્રાય કરીએ. આઈ સેક્શન એટલે શું, સી, પી, એંગલ સેક્શન્સ અને આ કઈ રીતે આપણે માર્કેટમાં અવેલેબલ છે. તેમાં આપણે પહેલા ફોકસ કરીએ કેના ઉપર, તો કે આઈ સેક્શન ઉપર. હવે જોઈએ અહીંયાથી કેવી રીતે તમને જીટીયુ એક્ઝામિનેશનમાં પૂછાય. સપોઝ કે અહીંયા જો અલગ અલગ વેરિયસ નામ લખેલા છે, એના શોર્ટ ફોર્મ લખેલા છે, તો તમને એમ કહેશે, સપોઝ કહેશે ISJB, એનું ફૂલ ફોર્મ આપો. તો વોટેવર જે ફૂલ ફોર્મ છે આપણે હું તમને હમણાં એક્સપ્લેન કરું, એ તમારે લખવાનું થશે. પછી એમ કે ISLB નું ફૂલ ફોર્મ લખો, તો વોટેવર જે એનું ફૂલ ફોર્મ છે એ આપણે એક્ઝામિનેશનમાં લખવાનું છે. 2 માર્ક્સના જે આપણા શોર્ટ ક્વેશ્ચન્સ છે એમાં પૂછાય. એમાં સૌથી પહેલા આપણે કેની વાત કરવાના છીએ, તો કે આઈ સેક્શન. હવે આઈ સેક્શનમાં કયા કયા વેરિયસ સેક્શન્સ અવેલેબલ છે, તો સૌથી પહેલું છે આપણે વાત કરીએ ISJB. I એટલે કે ઇન્ડિયન, S એટલે કે સ્ટાન્ડર્ડ, J એટલે જુનિયર અને D એટલે ડી. IS બધાયમાં સેમ, ઇન્ડિયન સ્ટાન્ડર્ડ. હવે આ જે થર્ડ ટર્મ છે ને એ બધાયમાં વેરીએબલ આવશે. એટલે આપણે થર્ડ ટર્મ એક જ વખત યાદ રાખી લઈએ તો બીજા બધા જે સેક્શન્સ આવશે એમાં એનો મીનિંગ સેમ જ થશે. અને B એટલે શું યાદ રાખવાનું, મી. તો સેકન્ડની વાત કરીએ ISLB એટલે I એટલે ઇન્ડિયન, S એટલે સ્ટાન્ડર્ડ, L એટલે લાઇટ અને B એટલે B. થર્ડ સેક્શનની વાત કરીએ ISMB. ISMB શું, તો કે ઇન્ડિયન, IS એટલે સ્ટાન્ડર્ડ, M એટલે મીડિયમ અને B એટલે B. અને લાસ્ટ સેક્શનની વાત કરીએ ISWB.
I એટલે ઇન્ડિયન, S એટલે સ્ટાન્ડર્ડ, W એટલે વાઇડ ફ્લેંજ અને B એટલે B. બરાબર? તમારે યાદ શું રાખવાનું છે? IS એટલે ઇન્ડિયન સ્ટાન્ડર્ડ સેમ, B પૂછાય તો B, C કેસે બરાબર, ISLC તો C એટલે ચેનલ સેક્શન, ISLT લખે તો T એટલે T સેક્શન. એંગલ સેક્શન નું તો અલગ જ આવશે, એ જોઈ લેશું. યાદ રહી જશે ને શોર્ટ ફોર્મ ના ફૂલ ફોર્મ આપણને પૂછાય તો એ આપણે એક્સપ્લેન કરીને લખવાનું થશે. 2 માર્ક્સ ના શોર્ટ ક્વેશ્ચન માં પૂછે એની શક્યતા થોડી આમાંથી વધારે. હવે અહીંયા જે સેક્શન છે અહીંયા ટેલી કલર આપણે રાખેલો છે. શું નામ છે? ISHB એટલે કે ઇન્ડિયન સ્ટાન્ડર્ડ. H એટલે હેવી, B એટલે B. બરાબર? JB એટલે જુનિયર બીમ, L એટલે કે લાઇટ બીમ, M એટલે મીડિયમ બીમ, W એટલે વાઇડ ફ્લેંજ બીમ અને H એટલે કે હેવી બીમ. હવે અહીંયા એક મેં I સેક્શન ડ્રો કરીને રાખેલો છે. બરાબર? એમાં આપણને ખબર છે કે જે હોરિઝોન્ટલ મેમ્બર છે એને કહેવાય ફ્લેંજ અને જે વર્ટિકલ મેમ્બર છે એને કહેવાય વેબ. તો આ હોરિઝોન્ટલ મેમ્બર જે ફ્લેંજ છે, ફ્લેંજના કંઈક મેઝરમેન્ટ્સ હશે. આ છે એની વિડ્થ કહેવાય, આ એની થિકનેસ કહેવાય. તો વિડ્થ ને કહેવાય આપણે BF, એની થિકનેસ ને કહેવાય TF અને આ વેબ છે એની જે વિડ્થ છે એને કહેવાય TW અને ટોટલ ને કહેવાય એની ડેપ્થ. તો આ કેવી રીતે આપણે હશે તો હું સમજાવવાની ટ્રાય કરું કે તમે જ્યારે માર્કેટમાં જાઓ તો તમારે એમ એક્સપ્લેન કરવાનું કે ISMB 300 આપો, which means કે તમે આ 300 છે એની ડેપ્થ ઇન્ડિકેટ કરે છે. ટોટલ ISMB ની ડેપ્થ કેટલી હશે? 300. બાકીના જે એના મેઝરમેન્ટ્સ તો એમ કહો કે આ B, TF, TW એ બધું તમારે રેફરન્સ જોતું હોય તો ક્યાંથી મળી જશે? સ્ટીલ ટેબલ. મેં તમને જે વાત કરી કે જે IS કોડ તમારે યુઝ કરવાના છે એ IS કોડમાં એક કોડ છે એનું નામ આપણે આપેલું છે. શું છે? તો કે સ્ટીલ ટેબલ. ત્યાંથી તમને આના BF, TF, TW, ડેપ્થ એના સિવાય એના જે બીજા મેઝરમેન્ટ છે એ તમને સ્ટીલ ટેબલમાંથી મળી જશે. નેક્સ્ટ ની વાત કરીએ શું છે? C સેક્શન અથવા તો ચેનલ સેક્શન. ચેનલ સેક્શનમાં પણ સેમ ISLC એટલે કે ઇન્ડિયન સ્ટાન્ડર્ડ લાઇટ C સેક્શન, ISMC એટલે ઇન્ડિયન સ્ટાન્ડર્ડ મીડિયમ ચેનલ સેક્શન, ISSC S એક નવો આવ્યો તો અહીંયા ટર્મ મેં નામ આપી દીધું. શું છે? સ્પેશિયલ ચેનલ સેક્શન. પછી વાત કરું તો એના સિવાય હવે આવે છે એંગલ સેક્શન્સ. એંગલ સેક્શનમાં શું આવશે? તો એંગલ સેક્શનમાં એક આવે ઇક્વલ એંગલ અને એક આવે અનઇક્વલ એંગલ. જો એનું મેં એક્ઝામ્પલ આપ્યું છે IS એવું લખેલું હશે. હવે આપણે છે ને SM1 માં તો ઘણી જગ્યાએ જોયેલું છે જ્યારે આપણે મોમેન્ટ ઓફ ઇનર્શિયા ફાઇન્ડ કરતા હતા ને ત્યારે L એંગલ આવતા હતા. હવે L એંગલ છે. હવે આ 150, આ એક મેઝરમેન્ટ છે એ છે તમારું 150, આ બીજું મેઝરમેન્ટ છે એ 150 અને 12 કે તો શું છે એની થિકનેસ. તો આને કેવું કહેવાય? ઇક્વલ એંગલ. જ્યારે એક મેઝરમેન્ટ અહીંયા 115 ની જગ્યાએ 115 ની જગ્યાએ 115 કરી નાખું તો એ કેવું એક એંગલ થઈ જશે? તો કે અનઇક્વલ. બરાબર? વેરિયસ ટાઇપ્સ ઓફ એંગલ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ એટલે કે આપણે ઇન્ડિયન જે માર્કેટ છે બરાબર ત્યાં અવેલેબલ છે. પછી વાત કરીએ T સેક્શન ની. T સેક્શનમાં કયા કયા અવેલેબલ છે? તો કે ISNT, N એટલે નોર્મલ ટીવી બરાબર. પછી ISHT, H એટલે આપણે વાત કરી હેવી, ઇન્ડિયન સ્ટાન્ડર્ડ હેવી ટીવી. પછી ISLT, L એટલે લાઇટ ટીવી અને ઇન્ડિયન સ્ટાન્ડર્ડ S એટલે કે સ્પેશિયલ ટીવી અને એના સિવાય બી ઘણા બીજા છે. તો અહીંયા સુધી આપણે આજનો લેક્ચર રાખીએ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે આની ડિઝાઇન ફિલોસોફી છે ચેપ્ટર 1 માં જે ક્લાસ ટોપિક વધે છે એને આપણે ડિસ્કસ કરશું. થેન્ક યુ.